21 જૂને સમગ્ર વિશ્વમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવવામાં આવે છે, ત્યારે અમરેલીમાં આવેલી શ્રી હરિ સ્કૂલના વિદ્યાર્થીઓએ શાળાના પંટાંગણમાં વૃક્ષારોપણ કરીને ફાવેલા વૃક્ષનું જતન કર્યું અને આવનાર પાર તહેવાર નિમિત્તે અને જન્મદિવસની ઉજવણી વૃક્ષો વાવીને જતન કર્યું એ પ્રતિજ્ઞા લીધી હતી. સમગ્ર કાર્યક્રમનું આયોજન શાળાના આચાર્ય ધવલભાઈ ઠાકર, નીતિનભાઈ પરમાર, હેતલબેન જોશી, સાયરાબેન કાદરીએ કર્યું હતું. आज योगा दिन के अवसर पर आपको वृक्षारोपण के बारे में अपनी बात बताते हुए, वृक्षारोपण हमारे लिए काफी अतिरिक्त आवश्यक है क्योंकि वृक्षारोपण से ही प्रदूषण को कंट्रोल किया जा सकता है. आज हमारी विश्व में नेचुरल रिसोर्सेस कम होकर काफी ज्यादा औद्योगिक इंडस्ट्रीज आ चुकी है और नेचुरल रिसोर्सेस के कम हो जाने के कारण काफी सारी बीमारियां फैल रही है. इन बढ़ती हुई बीमारियों को कम करने के लिए हमें वृक्षारोपण ही करना होगा और आज मैंने और मेरे फ्रेंड्स ने ये प्लेज लिया है कि हम हर साल अपने बर्थडे पे या स्कूल के किसी कार्यक्रम में हर बार 5 पेड़ लगाएंगे और उन पांचों पेड़ों का अच्छे से जतन करेंगे. हम वृक्षारोपण का ये त्यौहार हमेशा निभाएंगे और आपको भी ये बताएंगे कि वृक्षारोपण काफी अतिरिक्त आवश्यक है. મારું નામ દોડા મિત્રા છે. હું ધોરણ 12 કોમર્સનો વિદ્યાર્થી છું. આજ આપણે જાણીએ છીએ કે દર વર્ષે 55 લાખ લોકો મૃત્યુ પામે છે, જે વિશ્વના 10% લોકો કુલ મૃત્યુ પામે છે. એકલા ભારતમાં જ 12 લાખ લોકો દૂષિત હોવાના કારણે મૃત્યુ પામે છે, જેથી દેશમાં 38 અબજ ડોલરનું નુકસાન થાય છે. આપણને જાણીને ખૂબ જ આશ્ચર્ય થશે કે 11 શહેરો ખૂબ જ પ્રદૂષિત છે. એ વિકટ પરિસ્થિતિને પહોંચી વળવા માટે અમારી શાળામાં વિશ્વ યોગ દિવસ નિમિત્તે વૃક્ષારોપણનું આયોજન કરવામાં આવ્યું છે. અમરેલીથી જય અગ્રવાલની રિપોર્ટ, લોકસામના ન્યૂઝ ચેનલ, અમરેલી.